હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ડૉક્ટર ઉર્મિકાસ હોમિયોપેથિક ક્લિનિક. મારું નામ જયશ્રી છે. તો આજના સેશનમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે કપાસી વિશે થોડુંક જાણીશું. કપાસી એક એવો રોગ છે કે જે પગના તળિયામાં અને હથેળીમાં થાય છે, જેના દુખાવાના લીધે આપણે ચાલી શકતા નથી અને કોઈ પણ વસ્તુ પકડી શકતા નથી. તો આપણે ઉર્મિકા મેમ પાસેથી જાણીશું કે કપાસી એ શું છે. મેડમ, કપાસી એ શું છે અને તેના લક્ષણો શું હોય છે? કપાસી એક સ્કિનનો એવો રોગ છે કે જેમાં ફ્રિક્શન અને પ્રેશરને કારણે સ્કિન ઘસાવાથી સ્કિનની ઉપરના પડ ઉપર એક થીક લેયર, જાડું લેયર થઈ જાય છે અને એ લેયર ધીરે ધીરે વધતું જાય છે. સ્કિન ઓલમોસ્ટ ડેડ જેવી થઈ જાય છે અને જ્યારે એ લેયર વધતું જાય ત્યારે વધારે જાડું થઈ જાય છે અને એને આપણે કપાસી કહે છે. એટલે આ રીતે કપાસી ધીમે ધીમે ડેવલપ થતી જાય છે. ઓકે મેમ, કઈ પરિસ્થિતિમાં કપાસી થવાની શક્યતા હોય છે? ઓકે, જનરલી કપાસી જો આપણે જેન્ડર વાઇઝ જોઈએ તો લેડીઝમાં વધારે જોવા મળે છે અને એનું મેઇન કારણ અનફિટ ફૂટવેર હોય છે કે જે આપણે પ્રોપર શેપના, પ્રોપર માપના ફૂટવેર ન પહેરીએ તો આપણને કપાસી ડેવલપ થાય છે. એમાં એવું થાય છે કે ઘણીવાર મોસ્ટલી લેડીઝને હાઈ હીલ પહેરવાની બહુ શોખ હોય છે. તો હાઈ હીલ્સ હોય અથવા તો ફિટ જે ફૂટવેર હોય એને કારણે સ્કિનમાં એક સતત ઘસારો લાગતો હોય છે અને એ ઘસારાને કારણે ત્યાં કપાસી ડેવલપ થાય છે. ઘણીવાર આપણે લૂઝ ફૂટવેર પહેરીએ તો પણ એ લૂઝ ફૂટવેર અને સ્કિનની વચ્ચે જે ઘર્ષણ થતું હોય છે એમાં પણ સ્કિન થીક થઈ જાય છે અને કપાસી ડેવલપ થાય છે. બાળકોમાં એવું જોવા મળે છે કે બાળકો જનરલી સોક્સ, મોજા નથી પહેરતા અને સેન્ડલ અથવા શૂઝ પહેરીને રમતા હોય, દોડાદોડી કરતા હોય તો પણ ડાયરેક્ટ સ્કિન સાથે જે શૂઝનું ઘર્ષણ થાય તો પણ એમને ત્યાં કપાસી ડેવલપ થાય છે. જ્યારે મેલમાં મોસ્ટલી કે જે લોકો ખાસ કરીને બહુ હેવી વર્ક કરતા હોય છે એ લોકો પ્લાસ્ટિકના ચંપલ અથવા રબરના ચંપલ કે સેન્ડલ પહેરતા હોય અને એમને લોંગ ટાઈમ ચાલવાનું રહેતું હોય કે લોંગ ટાઈમ એવી મહેનતવાળું કામ રહેતું હોય તો એને કારણે પણ એ પ્રેશરને કારણે સતત સ્કિન ઘસાયા કરે અને ત્યાં એમને કપાસી ડેવલપ થતી હોય છે. બીજું કે ડાયાબિટીસવાળા પેશન્ટમાં એક પુઅર બ્લડ ફ્લો હોય છે અને એને કારણે પણ કપાસી ડેવલપ થાય છે. અમુક ગેમ્સ એવી હોય છે કે જેમાં બેડમિન્ટન છે કે પછી ટેબલ ટેનિસ છે કે જેમાં સતત આપણે રેકેટ પકડવું પડે તો જનરલી સ્કિનના આ ભાગમાં સતત ઘર્ષણ થાય તો ત્યાં પણ કપાસી ડેવલપ થાય. ફિંગરમાં પણ ડેવલપ થાય છે. કોઈ એવા હેવી ઇન્સ્ટ્રુમેન્ટ્સથી માણસો કામ કરતા હોય, જેમ કે આપણે રોડ પર તમે જોતા હશો ઘણીવાર તૂટતું હોય ત્યારે એક વાઇબ્રેશનવાળું જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય અથવા હેવી ઇન્સ્ટ્રુમેન્ટ, કોઈને જે લોખંડ સાથે કામ હોય તો વજનદાર હથોડી કે એવું કંઈ પકડતા હોય તો એને કારણે પણ હેન્ડમાં અથવા એવા ફૂટવેરને કારણે લેગમાં કપાસી ડેવલપ થતી હોય છે. ઘણી વખત એવું થતું હોય કે ઓલ્ડ એજમાં આપણા તળિયામાં ફેટ ઓછું થઈ જાય છે તો એને કારણે પણ કપાસી ડેવલપ થતી હોય છે. અને પર્સ્પિરેશન, ઘણા બધા વ્યક્તિ એવા હોય છે કે જેમને હેન્ડ અથવા પગના તળિયા ફિટમાં વધારે પર્સ્પિરેશન થતું હોય તો એ પરસેવાને કારણે એમને ચંપલની પકડ જે રહેવી જોઈએ એ ન રહે અને એને કારણે એને એક પકડ રાખવી પડે તો પણ એક ઘર્ષણ થતું હોય, પ્રેશર આવતું હોય તો એવા વ્યક્તિઓમાં પણ કપાસીનું પ્રમાણ વધારે થાય છે. એ લોકોની શક્યતા કપાસી થવાની વધી જાય છે. એટલે નોર્મલી આવી કન્ડિશનમાં જે છે એ એક જીમ, જે યંગસ્ટર જીમનો ઉપયોગ કરતા હોય તો જીમમાં પણ એ લોકો પર્સ્પિરેશન હોય અથવા તો પછી સતત એવા ઇન્સ્ટ્રુમેન્ટ્સને પકડીને વર્કઆઉટ, હેવી વર્કઆઉટ લોંગ ટાઈમ કરતા હોય તો પણ કપાસી થવાની શક્યતા વધી જાય છે. કપાસી એવું નથી કે ખાલી પગમાં જ થાય છે, હેન્ડમાં, ફિંગરમાં, જનરલી પગના તળિયાના ટોમાં પણ વધારે પ્રમાણમાં થતી હોય. મોસ્ટલી આવી પરિસ્થિતિમાં કપાસી વધારે થવાની શક્યતા રહે છે. ઓકે મેં સાંભળ્યું છે કે કપાસીને ઘસી નાખવાથી અથવા તો એની ચામડી કાપી નાખવાથી કપાસી મટી શકે છે, તો શું એ શક્ય છે? નો, એ શક્ય નથી. કેમ કે કપાસી એવી વસ્તુ છે કે તમને સ્કિનની બહાર આખું એક બમ્પ બની જાય, મતલબ ડેડ સ્કિન ભેગી થતી રહે અને આખું એક ટેરવોની જેમ આમ ઉપસી જાય, બરાબર? એટલે માણસોને એવું હોય કે આપણે આ કાપી નાખીએ એટલે એ સરખું થઈ જાય, પણ એવું નથી હોતું. કપાસી એવી વસ્તુ છે કે જેટલી એ સ્કિનની બહાર દેખાય છે એટલી જ એ સ્કિનની અંદર પણ હોય છે
હવે સ્કિનની અંદર હોવાને કારણે માણસોને એમ થાય કે મેં ઉપરથી ચોખ્ખું કરી નાખ્યું તો કપાસી મટી ગઈ, પણ એવું નથી. જે અંદરની છે એ પાછી ફરી ડેવલપ થશે, ફરી ઘર્ષણના કારણે એ નવી નવી સ્કિન ડેડ થતી જશે અને જામતી જશે, એટલે પાછી કપાસી ડેવલપ થશે. પ્લસ બીજી વસ્તુ એ છે કે તમે એને જ્યારે કાપશો ત્યારે એ મે બી પોસિબલ કે પ્રોપર સ્ટરીલાઇઝ ન કર્યું હોય તો એ ધારદાર વસ્તુને કારણે તમને સ્કિનમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ પણ વધી જાય છે. એટલે કપાસીને કાપવાથી કે ઘસીને કાઢી નાખવાથી કપાસી મટતી નથી, એ ફરીવાર થાય જ છે. ઓકે, કોન્કેવ વાપરવાથી કપાસી મટી શકે ખરી? અમુક સંજોગોમાં મટી શકે, નોટ એવરી ટાઈમ. જો તમને કપાસી જસ્ટ ડેવલપ થતી હોય, બહુ જ સામાન્ય હોય, તો તમે કદાચ એનો કોનકેપનો ઉપયોગ, કોનકેપ મતલબ તમને ખ્યાલ હશે કે એક કેપ આવે છે, રિંગ હોય એમાં, અને એ કપાસીની ઉપર આપણે લગાડી દેવાની હોય. તો જો એવી પરિસ્થિતિ હોય ને તો એમાં હજી પણ મટવાની શક્યતા રહેતી હોય છે. પણ એમાં પણ એક વસ્તુ એવી છે કે તમે લોંગ ટાઈમ જ્યારે કોનકેપ લગાડો છો તો જો સ્કિનની સેન્સિટિવિટી, કદાચ કોઈની સ્કિન વધારે સેન્સિટિવ હોય તો એ કેપના ગમથી પણ ત્યાં એમને ઇચિંગનો પ્રોબ્લેમ અથવા રેશિસ થવાની શક્યતા રહે છે. પણ જનરલી બેસ્ટ ઇલાજ તમારે ઇન્ટરનલ અને એક્સટર્નલ, મતલબ કે મેડિસિન એનો બેસ્ટ ઇલાજ હોય છે. કોનકેપથી મટી શકે પણ અમુક સંજોગોમાં, નોટ એવરી ટાઈમ. ઓકે મેમ, તો કપાસીની સારવાર કર્યા પછી અથવા તો સર્જરી કર્યા પછી પણ કપાસી ફરીથી થાય છે, તો એનું શું કારણ હોય છે? જે પ્રમાણે મેં કીધું એ પ્રમાણે કે જે તમને કપાસી જેટલી ઉપર દેખાય છે એટલી જ એ સ્કિનની અંદર પણ હોય છે. ઘણી વખત એવું થાય કે આપણે કાઢી નાખી હોય અથવા સર્જરી કરાવી નાખી હોય, હવે ત્યાં રોજ નથી આવી અથવા થોડી ઘણી જો અંદર રહી ગઈ છે અને ત્યાં જો સતત સ્કિનનું ઘર્ષણ ચાલુ તો રહે જ તે, તો ફરી થવાની છે. તો આવી કન્ડિશનમાં એ ફરી થવાની શક્યતા રહેતી જ હોય છે અને માટે ફરી થતી હોય છે. ઓકે, તો આ કપાસી જે છે એના રિસ્ક ફેક્ટર ક્યાં ક્યાં હોય છે? કપાસીના રિસ્ક ફેક્ટર જનરલી આપણે એવું માનીએ કે કપાસી એટલે ખાલી બસ આ સ્કિન અને એને કાઢી નાખશું કાં સર્જરી કરાવી નાખશું એટલે મટી જશે, અથવા ઘણી વખત એવું થાય કે લોંગ ટાઈમથી કપાસી હોય અને ઉપરની સ્કિન ડેડ થતી જાય તો એમાં એની સેન્સિટિવિટી જતી રહે છે. કોઈને પેઇન પણ નથી થતું કે કંઈ નહીં, ખાલી અડે તો એને કડક લાગે, બાકી એને પેઇન કેવું ના થતું હોય. તો એમાં એ લોકો એવું માને કે મારે હવે આનો ઈલાજ કરાવવાની જરૂર નથી કારણ કે મને તો કંઈ પેઇન થતું નથી. પણ એ વસ્તુ અંદર તમારી સ્કિનમાં પ્રોબ્લેમ કરે છે અને પગના અંગૂઠામાં એક એબનોર્મલ બોની બમ્પ થઈ જાય છે અને એનાથી આગળ હેમટો થઈ જાય છે, મતલબ કે અંગૂઠામાં એક ડિફોર્મિટી આવી જાય છે. અને કોઈ વખત એવું થતું હોય કે જો લોંગ ટાઈમથી હોય અથવા વધારે વધી ગઈ હોય તો અંદર એબ્સેસ ફોર્મેશન પણ થતું હોય છે. તો એ આપણા અંગૂઠાને અને બોન્સને નુકસાન કરે છે. તો બેટર રસ્તો એ છે કે તમે કપાસીનો પ્રોપર ઇલાજ કરાવો, તો આ બધી વસ્તુમાંથી આપણે બચી શકીએ. ઓકે મેમ, તો આ જે હોમિયોપેથિકમાં જે હોય છે તેમાં કપાસીની સારવાર કઈ રીતે હોય છે? ઓકે, હોમિયોપેથીમાં કપાસીની બેસ્ટ સારવાર છે. ફર્સ્ટ ઓફ ઓલ કે હોમિયોપેથિકમાં કપાસીની ટ્રીટમેન્ટમાં તમારે બે રીતે કરવી પડે છે, ઇન્ટરનલ પ્લસ એક્સટર્નલ. ઇન્ટરનલ તમારે મેડિસિનથી કરવી પડે છે અને એક્સટર્નલ એનો એક એક્સટર્નલ એપ્લિકેશન તરીકે એક મલમ હોય છે જે આપણે ઉપર લગાડવાનું હોય છે કે જેથી સ્કિન સોફ્ટ થઈ અને ડેડ સ્કિન રિમૂવ થઈ જાય છે. જ્યારે મેડિસિન જે છે, હોમિયોપેથિક મેડિસિન આપને ખ્યાલ જ હશે કે સ્મોલ પિલ્સ હોય છે અને એને દિવસમાં એકવાર લેવાની હોય છે અને એનાથી તમારી જે સ્કિન ડેડ થઈ ગઈ હોય છે એને રિમૂવ કરે છે અને જે પણ કંઈ બગડેલી સ્કિન હોય છે એને એ હેલ્ધી બનાવે છે, સારી બનાવે છે અને કપાસીને જડમૂળમાંથી કાઢે છે. આ રીતે હોમિયોપેથીથી કપાસી જતી રહે છે અને ટોટલી નોર્મલ સ્કિન થઈ જાય છે. ઓકે, તો આ હોમિયોપેથિક સારવાર પછી કપાસી ફરી થવાની શક્યતા કેટલી હોય છે? ઓલમોસ્ટ નીલ. જનરલી હોમિયોપેથિક સારવાર કરાયા પછી ફરી કપાસી થાય એવું બનતું નથી. હા, તમારે જ્યાં સુધી તમારી નોર્મલ સ્કિન હોય અને પ્રોપર એકદમ નોર્મલ ના થાય ત્યાં સુધી થોડી કેર કરવાની હોય છે. જેમ કે તમને પગમાં હોય તો તમે સ્લીપર પહેરીને ચાલો, ડાયરેક્ટ તમે જમીનમાં એમનેમ ન ચાલો કારણ કે એમાં કેવું હોય કે ડસ્ટ અંદર જાય તો ફરી પાછી થવાની શક્યતા રહે. એટલે તમારે જે છે ને એની પ્રોપર થોડોક ટાઈમ કેર કરવાની. અને હોમિયોપેથિક હા, તમારા હાથમાં હોય તો તમે એવી વજનદાર વસ્તુ ન ઉપાડો અથવા સતત ઘર્ષણ આવતું હોય એ રીતે તમારે કોઈ વસ્તુ નહીં પકડવાની.
અને બાકી મેડિસિન અને ઓઇન્ટમેન્ટથી તમારી કપાસી ટોટલી રિમૂવ થઈ જાય છે અને ફરી વખત થવાની શક્યતા નહિવત હોય છે, ઓલમોસ્ટ થતી જ નથી. જો તમે આવી રીતે થોડીક પ્રોપર કેર કદાચ ન કરી હોય તો ફરીવાર થવાની શક્યતા રહે, બાકી નથી થતી, ટોટલી રિમૂવ થઈ જાય છે. ઓકે, થેન્ક યુ મેમ. તો ફ્રેન્ડ્સ, આપણે મેમ પાસેથી જાણ્યું કે તમારા બધા ડાઉટ્સ જે છે એ ક્લિયર થઈ ગયા છે. જો છતાં તમને કોઈ ક્વેશ્ચન હોય તો આપ મેમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો અથવા મેમનો સંપર્ક કરી શકો છો. તો આવતા સેશનમાં આપણે એક વાળનો પ્રોબ્લેમ છે, ઉંદરી, કે સ્કાલ્પમાંથી વાળ સાવ જતા રહ્યા હોય છે તો તેને ઉંદરી કહે છે. તો નેક્સ્ટ સેશનમાં આપણે ઉંદરી વિશે થોડુંક જાણીશું. થેન્ક યુ. ઉંદરી એ એક વાળનો એવો રોગ છે કે જેમાં હેરમાં અમુક જગ્યાએ પેચીસ પડી જાય છે, મતલબ કે ઘણી વખત ચાંદલા જેટલા અથવા તો એના કરતાં મોટા પણ હોય છે કે ત્યાંથી ટોટલી વાળ જતા રહે છે અને ટોટલી સ્કિન દેખાય છે. જો એનો લાંબા ટાઈમ સુધી એનો ઈલાજ ન કરીએ તો સંપૂર્ણ વડે ત્યાંથી વાળના મૂળ ખતમ થઈ જાય છે અને વાળ આવવાની શક્યતા જતી રહે છે. તો ઉંદરીનો ઈલાજ શું છે, ઉંદરીના શું લક્ષણો છે, શું છે ઉંદરી, એ વિશે આપણે જાણીશું નેક્સ્ટ સેશનમાં. થેન્ક યુ મેડમ. થેન્ક યુ.